નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 19 સપ્ટેમ્બર 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર હજુ પણ મજબૂત રીતે સિસ્ટમ સક્રિય છે। કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, તો કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે। હજુ ઉત્તર ગુજરાતના થોડા વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવેલું છે। તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે હવે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, તેમજ રાત્રે અને આવતીકાલની અપડેટ જોઈએ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। સૌથી પહેલા મિત્રો અત્યારના સમયની લેટેસ્ટ અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે અત્યારે આ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર આજુબાજુ અને સૌરાષ્ટ્રના આ વિસ્તારો તેમજ કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે। જેમાં ખાસ કરીને કચ્છના વિસ્તારોની વાત કરીએ તો ખાવડા આજુબાજુના વિસ્તારો છે, લખપત, નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ અને રાપર આજુબાજુના જે વિસ્તારો છે તમામ વિસ્તારો કે જેમાં ભારે વરસાદ પડી શકે। સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવા જઈએ તો ખાસ કરીને દ્વારકા આજુબાજુના વિસ્તારો, સલાયા, જામનગર, ભાણવડ, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લાના મોટાભાગના વિસ્તારો, જસદણ, ગોંડલ તેમજ પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, જૂનાગઢમાં વિસાવદર, ધારી આજુબાજુના વિસ્તારો, અમરેલી પંથકના વિસ્તારો તેમજ તુલસીશ્યામ, માંગરોળ, વેરાવળ, ઉના તેમજ મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, ગારિયાધાર, જેસર, બગદાણા, મોરબી પંથકની અંદર પણ મોટાભાગના વિસ્તારો અને સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે। તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, ધોળકા, નળ સરોવર, ખંભાત, નડિયાદ, કપડવંજ આજુબાજુ ભારે વરસાદની શક્યતા છે। તો મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદના વિસ્તારો અને છોટાઉદેપુર આજુબાજુના તમામ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે। તો ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે। ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દસાડા, કડી, માણસા, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, હારીજ, સાણસમા, સિદ્ધપુર, દિયોદર, ભાટસણ, વડનગર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર તેમજ સુઈગામ, થરાદ, ધાનેરા આજુબાજુના તમામ વિસ્તારો, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ હજુ ભારે વરસાદની શક્યતા આજે રહેલી છે। તો નવી એક બંગાળની ખાડીમાંથી સિસ્ટમ ડેવલપ થઈ રહી છે। આપ જોઈ શકો અહીં જે લો પ્રેશર સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી પહોંચે તો પણ ગુજરાતમાં 24 તારીખથી લઈ 27 તારીખ સુધીમાં નવો નાનો એવો વરસાદી રાઉન્ડ આવી શકે છે। હવે આજે બપોર પછીના સમયે 5 વાગ્યાથી 7 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો કચ્છ ઉપર અતિ ભારે વરસાદનું એલર્ટ રાપર, ભુજ, ગાંધીધામ, ખાવડા, લખપત, નલિયા, માંડવી સુધીના વિસ્તારોમાં એટલે કે સમગ્ર કચ્છ ઉપર સિસ્ટમ હશે। પાકિસ્તાનની નજીક તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો દેવભૂમિ, દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, જસદણ, ચોટીલાના વિસ્તારો તેમજ મોરબી, હળવદ, સુરેન્દ્રનગરના વિસ્તારો તેમજ ઉના, વેરાવળ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે। ઉત્તર ગુજરાતની વાત કરીએ તો થરાદ, પાલનપુર, રાધનપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારો અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચથી લઈ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના હજુ રહેલી છે। તો ગુજરાત ઉપર હજુ પણ લો પ્રેશર સિસ્ટમ મજબૂત રીતે સક્રિય ગણી શકાય। ધીમી ગતિએ આગળ વધતી આ સિસ્ટમ હજુ પણ આજે રાત્રે પણ વરસાદની શક્યતા છે, ખાસ કચ્છના વિસ્તારોમાં, જેમાં રાપર આજુબાજુના વિસ્તારો હોય, ખાવડા, લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામમાં આજે રાત્રે 12 વાગ્યાથી લઈ 2-3 વાગ્યા સુધી અતિ ભારે વરસાદ કોઈ સ્થળે પડી શકે। દ્વારકા, ભાણવડ, સલાયા, જામનગર, મોરબી
સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, હળવદ સુધીના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. પોરબંદર, જૂનાગઢ, જસદણ, ગોંડલમાં હળવો વરસાદ જોવા મળશે. વેરાવળ સુધીના વિસ્તારોમાં. તો જોઈએ હવે 20 તારીખે આવતીકાલની અપડેટ. તો આવતીકાલે વહેલી સવારે 6 વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ હશે કચ્છ ઉપર એક્ટિવ, જેના કારણે સમગ્ર કચ્છના વિસ્તારોની અંદર લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. કચ્છ ઉપર આ સિસ્ટમ વળાંક લઈ રહી છે, જે આવતીકાલ સુધીમાં સ્પષ્ટ થશે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા. તો જૂનાગઢ, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, મહેસાણા, રાધનપુર આજુબાજુ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ હળવો વરસાદ ચાલુ રહી શકે છે. આવતીકાલે બપોરની વાત કરીએ તો સિસ્ટમ કચ્છ ઉપર એક્ટિવ હશે, કારણ કે આજે રાત્રે મોટો વળાંક લેશે અને આવતીકાલે બપોરના સમયે પણ નલિયા, ખાવડા, ગાંધીધામ સહિત આખા કચ્છમાં વરસાદ હશે. તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના તમામ વિસ્તારો કે જેમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી. મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ આવતીકાલે હજુ જોવા મળશે. 21 તારીખની વાત કરીએ તો 21 તારીખમાં પણ સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચી ગઈ હશે, છતાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં એક લો પ્રેશર સિસ્ટમ આ બાજુથી આવી રહી છે, તો બીજી સિસ્ટમ અહીં છે, જેના કારણે આખો અરબી સમુદ્રથી લઈ આ સિસ્ટમ સુધીનો જે ટ્રપ છે તેના કારણે અરબી સમુદ્રના ભેજવાળા પવનો ગુજરાતમાં વરસાદ લાવશે. 22 તારીખ અને 23 તારીખથી નવી સિસ્ટમની શરૂઆત ગુજરાત ઉપર થઈ શકે છે. 24 તારીખ સુધીમાં આ સિસ્ટમ ઇન્દોર આજુબાજુ એક્ટિવ થવાની તૈયારીમાં હશે, ત્યારે પણ ગુજરાતમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે જોવાનું છે કે 850 SPA ઉપર જે ટ્રફ લાઇન કેવી છે. તો અત્યારે ખાસ કરીને ગુજરાતમાં ભેજનું પ્રમાણ 90 થી 98% સુધીનું કેટલાક વિસ્તારોમાં છે. અત્યારે સિસ્ટમનો જે કેન્દ્ર બિંદુ છે રાજસ્થાન ઉપર છે અને આખો જે ટ્રફ છે તે આ રીતે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના મોટાભાગના વિસ્તારો ઉપરથી પસાર થઈ રહ્યો છે, જેના કારણે સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે ભેજનું પ્રમાણ રાજકોટ, મોરબી આજુબાજુ, સુરેન્દ્રનગર આજુબાજુ અને બોટાદ સુધીના વિસ્તારોમાં 98% સુધી, તેમજ પોરબંદર, જૂનાગઢ, અમરેલી આજુબાજુ 94% સુધી જોવા મળે છે. કચ્છના વિસ્તારોમાં પણ 88 થી 94%. ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે હજુ પણ 95-98%. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ આજુબાજુ તેમજ આખા ગુજરાતની જો વાત કરવામાં આવે તો હજુ પણ સાર્વત્રિક વરસાદનો જે રાઉન્ડ છે તે યથાવત રહી શકે. સિસ્ટમ ધીમે ધીમે પશ્ચિમ દક્ષિણ તરફ આગળ વધી રહી છે. આ રીતે આગળ વધશે ત્યાર પછી વળાંક લેશે અને કચ્છ ઉપર એક્ટિવ થશે આવતીકાલ સુધીમાં. ત્યાર પછી ફરી વખત વળાંક લઈ અને અરબી સમુદ્રમાં આ સિસ્ટમ પહોંચી શકે છે. હવે જોઈએ આગામી 10 દિવસમાં કયા વિસ્તારમાં વધુ વરસાદ પડી શકે. તો લખપતમાં 5 ઇંચ, નલિયામાં 6 ઇંચ, માંડવીમાં 8, ગાંધીધામમાં 5 ઇંચ વરસાદની સંભાવના, દ્વારકામાં 3 થી 4 ઇંચ, જામનગરમાં 5, મોરબીમાં 6 ઇંચ વરસાદ, તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગોંડલમાં 2 થી 2.5, બોટાદ આજુબાજુ પણ 2 થી 3 ઇંચ વરસાદ, ભાવનગર જિલ્લામાં 1 થી 2 ઇંચ, દક્ષિણ ગુજરાતમાં 2 થી 2.5 ઇંચ, તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 2 થી 3 ઇંચ, અમદાવાદ આજુબાજુ 3 થી 4 ઇંચ વરસાદ હજુ પડી શકે છે. આગામી સમયમાં નવી સિસ્ટમ નાગપુર આજુબાજુ પહોંચી જાય, ઇન્દોર આજુબાજુ, તો પણ ગુજરાતની અંદર ફરી વરસાદની તીવ્રતા વધી શકે. ફરી વખત મળીશું નવી અપડેટમાં, નવા વિડીયોમાં. જોતા રહેજો હવામાન ગુજરાત.